वंदे गुजरात। नमस्ते, हूँ शीला घोघारी, स्टेट ईसीई कंसल्टंट, आईसीडीएस महिला अने बाळ विकास तरफ थी आप सहुनू आ कार्यक्रम में स्वागत करू छू। आजना आ कार्यक्रम नी रूपरेखा अने विषय अंगे आपने माननीय जिज्ञासाबेन जे अपना मददनीश नियामक पीईसी छे पूर्व प्राथमिक शिक्षण ए जणावशे अने त्यारबाद अन्य प्रवृत्तिओ आपणे निहाळशुं। जिज्ञासाबेन नमस्कार। मित्रों, कोविड 19 की परिस्थिति ने ध्यान में राखी जयरे अपने आंगणवाड़ी में बाड़कों ने बोलावा मौकूफ राख्य है तरह अपने अभ्यासक्रम मुजब बाड़कों ने वयजूथ प्रमाण आप उम्रे आंगणवाड़ी में प्रवृत्ति कराई छे। मित्रों, जेना अनुसंधान में आप डिजिटल कैलेंडर पर बनाव्यू है। मित्रों, डिजिटल कैलेंडर की लिंक आप WCD गुजरात वेबसाइट पर जाइने ओपन कर सकिए। ओपन करीशू त्यारे एमा बाळकोनी वयजूथ प्रमाणे एमनी कई कई एक्टिविटी करवानी छे ते सोमवार थी शनिवार सुधीनू तमाम कैलेंडर आपनी पासे मळशे, जेमा आप आपना बाळकने ते जोई प्रवृत्ति करावी शको छो। जेमा बाळकोने करावानी थी प्रवृत्तिओ एना अनुरूप जोड़कणा छे, उखाणा छे, बाळ वार्ता छे अने तेने लगता वीडियोस पण छे, ते जोई आप आपना बाळकोने घरे प्रवृत्ति करावशो जेथी बाळको पूर्व प्राथमिक शिक्षणनी प्रवृत्तिओ करशे अने आपना बाळकनो सर्वांगी विकास थशे। मित्रों, आपणे गया महीने हूँ अने मारू कुटुंब विषे जोयुं हतुं। मित्रों, आजे आपणे वृक्ष अने छोड़नी ओळख विषे जोईशुं। वृक्षों केवा केवा प्रकारना होय छे, छोड़ जेनी उपयोगिता शुं छे, ते आपणने कई रीते उपयोगी छे, ते तमाम माहिती आजे आपणे आपना आजना एपिसोड में जोवाना छीए। मित्रों, आप आजनो प्रोग्राम खूब शांतिथी निहाळशो अने प्रोग्राम ने अंते अमे आपने एक प्रश्न पूछवाना छीए जेनो आपे अमने जवाब पण मोकलवानो छे। मित्रों, स्क्रीन पर आजनो प्रोग्रामनो प्रश्न आ प्रमाणे छे। जांबु शेना पर थाय छे? जेना विकल्प छे झाड, छोड़, वेलो। मित्रों, आपना जवाब माटे आपनुं नाम, आपना गामनुं नाम, आपना तालुकानुं नाम, जिल्लो अने जवाबनो विकल्प। दाखला तरीके आपनुं नाम मीता होय तो मीता, गामनुं नाम रांधेजा, तालुको रूपाल अने जिल्लो गांधीनगर होय तो गांधीनगर अने जवाबनो विकल्प। जवाब मोकलवा माटेनो नंबर छे 63-599-23-492। मित्रों, आप प्रोग्राम ने खूब शांति थी निहाळशो अने हवे हूँ प्रोग्राम की शुरुआत में अर्चनाबेन ने विनंती करीश कि आपने सरस मजानो गीत बतावशे। अर्चनाबेन नमस्ते। दर्शक मित्रों, बाळ मित्रों, आवी गया छो ने? आजे आपणे सरस मजानुं जांबुडानुं अभिनय गीत गावानुं छे। हुं गाईश, तमे पण मारी साथे गाजो। तो चालो। जांबुडो कोणे वाव्यो, कोणे वाव्यो, कोणे वाव्यो रे? जांबुडो अमे वाव्यो, तमे वाव्यो, सौवे वाव्यो रे? जांबुडो केम वाव्यो, केम वाव्यो, केम वाव्यो रे? जांबुडो आम वाव्यो, आम वाव्यो, आम वाव्यो रे? पाणी कोणे पायू, कोणे पायू, कोणे पायू रे? पाणी अमे पायू, तमे पायू, सौवे पायू रे? पाणी केम पायू, केम पायू, केम पायू रे? पाणी आम पायू, आम पायू, आम पायू रे? जांबुडो केवडो थयो, केवडो थयो, केवडो थयो रे? जांबुडो आवडो थयो, आवडो थयो, आवडो थयो रे? जांबु केवडा थया, केवडा थया, केवडा थया रे? जांबु आवडा थया, आवडा थया, आवडा थया रे? जांबु कोणे खाधा, कोणे खाधा, कोणे खाधा रे? जांबु आमे खाधा, तमे खाधा, सौवे खाधा रे? जांबु केटला खाधा, केटला खाधा, केटला खाधा रे? जांबु आटला खाधा, आटला खाधा, आटला खाधा रे? जांबु केम खाधा, केम खाधा, केम खाधा रे? जांबु आम खाधा, आम खाधा, आम खाधा रे? जांबुडो कोणे वाव्यो, कोणे वाव्यो, कोणे वाव्यो रे? जांबुडो आमे वाव्यो, तमे वाव्यो, सौवे वाव्यो रे? जांबुडो कोणे वाव्यो, कोणे वाव्यो, कोणे वाव्यो रे? जांबुडो आमे वाव्यो, तमे वाव्यो, सौवे वाव्यो।
નમસ્તે. મિત્રો, અર્ચનાબેને આપણને ખૂબ સુંદર ગીત બતાવ્યું, જાંબુડો કોણે વાવ્યો. જાંબુડો વાવ્યા પછી જાંબુડામાં કેટલું પાણી નાખ્યું અને પાણી નાખ્યા પછી જાંબુ કેવડા થયા અને જાંબુ કોણે ખાધા, એ તમામ સરસ મજાના અભિનય દ્વારા આપણને સમજાવ્યું. મિત્રો, હવે આંબો અને ગુલમોહર વૃક્ષ છે એ આંબો અને ગુલમોહરની સરસ મજાની વાર્તા લઈને આવી રહ્યા છે અર્ચનાબેન. મિત્રો, આપ આપના બાળકોને આ સરસ મજાની પૂર્વ પ્રાથમિક શિક્ષણની પ્રવૃત્તિઓ જે અમે આપને બતાવી રહ્યા છીએ, જે આપ બતાવશો જેથી આપના બાળકો ઘરે રહીને પણ આ પ્રમાણેની પ્રવૃત્તિઓ કરશે તો એમનો માનસિક, શારીરિક અને સર્વાંગી વિકાસ થશે. મિત્રો, હવે આપણે જોઈશું કે આંબો અને ગુલમોહરની વાર્તા. ટેલિટોપ પર આપણને અર્ચનાબેન જાંબુ અને ગુલમોહરની સુંદર વાર્તા કહેવાના છે. આ ખૂબ સુંદર વાર્તા છે, વાર્તા ધ્યાનથી સાંભળજો અને એમાં આવતા પાત્રોને પણ સમજવા જેવા છે. કે જાંબુ તમે ખાઈ પણ લીધા, હવે ગુલમોહર અને આંબો, તો કેરી તમે ખાધી છે ને પહેલાં જ, હવે એ કેરીનું ઝાડ અને ગુલમોહરનું ઝાડ. ગુલમોહર ઘણા બધાએ જોયો હશે, ઘણાએ નહીં પણ જોયો હોય તો આપણને એ ગુલમોહરના ફોટા પણ બતાવશે બેન, અને એ જોઈ અને તમે વાર્તાને ખૂબ સરસ રીતે માણી શકશો. આ બધું આપણે અત્યારના એટલા માટે બતાવી રહ્યા છીએ કે જુદા જુદા પ્રકારના ઝાડ પણ આપણને ખબર પડે, એના નામ આપણને સમજણ પડે, એ કેવા હોય, એના પર શું થાય, ઝાડ કેવું લાગે છે, છોડ કેવો છે, આ તમામ વસ્તુ આપણને આજે બતાવવાના છે. તો હવે અર્ચનાબેન આપણને સુંદર વાર્તા કહેશે, ધ્યાનથી વાર્તા સાંભળશો. નમસ્તે દર્શક મિત્રો, બાળકો, આજે હું તમને સરસ મજાની બે ઝાડની વાર્તા કહેવાની છું. વાર્તાનું નામ છે આંબો અને ગુલમોહર. વાર્તાનું નામ છે આંબો અને ગુલમોહર. એક સરસ મજાનું ગામ હતું. ગામના પાદરમાં એક આંબાનું ઘટાદાર વૃક્ષ હતું અને તેના ઉપર મસ્ત મજાના પંખીઓ આવતા, બેસતા, ખુશી ખુશી મધુર ગીતો ગાતા અને તેના પર આવીને ખૂબ મજા કરતા. આંબો પણ બધા પક્ષીઓને ખૂબ આવકારતો. આંબો સ્વભાવે ખૂબ ઉદાર, વિનમ્ર અને હસમુખો હતો. તે પણ બધા આવતા જતા રાહદારીઓને પોતાના ઝાડ નીચે બેસવા દેતો, છાંયડો આપતો અને ગમે તેટલું વાવાઝોડું આવે તો પણ તે અડગ ઊભો રહેતો હતો. હવે આંબાની બાજુમાં જ એક સરસ મજાનું ગુલમોહરનું ઝાડ હતું. ગુલમોહરનું ઝાડ પણ બહુ જ ઘટાદાર અને સુંદર હતું. તેની ડાળીઓ એકદમ લીલીછમ અને તેની ડાળીઓ ઉપર લાલ ચટક ફૂલોના ગુચ્છા હતા. તેના કારણે ગુલમોહર ખૂબ સુંદર લાગતું હતું. પણ ગુલમોહર ક્યારેય પોતાના ઉપર કોઈ પક્ષીઓને બેસવા દેતું ન હતું. કોઈ પણ પક્ષી બેસવા આવે તો એને કાઢી મૂકતું. તેના છાંયડામાં જો કોઈ આવીને બેસે તો તેના ઉપર તે પાંદડા ગેરવી અને એને ઊભું કરી દેતું. ગુલમોહરને પોતાના રૂપનું ખૂબ અભિમાન હતું. એક દિવસ ઘણી બધી ચકલીઓ ભેગી થઈ અને ગુલમોહરના ઝાડ ઉપર બેસવા માટે આવી. તો જેવી ચકલીઓ ગુલમોહરના ઝાડ ઉપર બેસવા ગઈ એટલે તરત જ ગુલમોહર કહે, ચકલીઓ તમે અહીંથી જતી રહો, તમે મારા પાંદડા અને ફૂલોને બગાડો છો, તમે મારી શોભા બગાડી મૂકો છો. આંબો કહે, ગુલમોહર પક્ષીઓ તારા પર માળો બાંધવા માગે છે, તું ક્યારેય પક્ષીઓને બેસવા દેતું નથી. અરે, પક્ષીઓ તો કેવા સુંદર ગીતો ગાય છે. ગુલમોહર કહે, કંટાળાજનક ગીતો ગાય છે, નક્કામાં અવાજ કરે છે. આંબા, તારા પર તું પક્ષીઓને બેસવા દે. ચકલીઓ તો ઊભી થઈ અને આંબાના ઝાડ ઉપર જઈને બેઠી. આંબાએ બોલાવ્યું, ચકી બેન આવી જાઓ. ચકીબેન તો આંબાના ઝાડ ઉપર જતા રહ્યા અને થોડા દિવસમાં ચકલીઓએ તો આંબાના ઝાડ ઉપર સરસ મજાનો માળો બનાવ્યો અને માળાની અંદર
તેમણે ઈંડા પણ મૂક્યા. આવી જ રીતે ચકલીની જેમ બીજા પક્ષીઓએ પણ માળો બનાવ્યો અને ઈંડા મૂક્યા. અને ચકલીઓ તો આંબા પર ખૂબ ખુશ હતી. હવે એક દિવસ ઉડતી ઉડતી એક મધમાખી આવી. મધમાખી તો ગુણગુણ કરતી ગુલમોરના ઝાડ પાસે આવી અને ગુલમોરનું ઝાડ જોઈને બોલી કે વાહ, કેટલું સરસ ઝાડ છે, હું અહીંયા જ મધપૂડો બનાવીશ. ત્યાં તો ગુલમોર સાંભળી ગયું. ગુલમોર કહે, માફ કરજે મધમાખી, તને કોણે કહ્યું કે તું મારા ઝાડ ઉપર મધપૂડો બનાવી શકીશ? તેણે પૂછ્યું, મારી ડાળીઓ પર તમને કોણે બેસવાનું કહ્યું? તમારું મધ મારી ડાળીઓ પર ચોંટી જાય, મધની ચીકાશથી મારી સુંદરતા બગડે, અને તમે આખો દિવસ ગણગણાટ કરો એટલે મને જરાય ન ગમે, જા અહીંથી જતી રહે. એમ કહી અને આંબાએ મધમાખીને જવાનું કહ્યું. ત્યાં તો આંબો કહે, ગુલમોહર, આપણે આવું ન કરાય. ગુલમોહર તે મધમાખી છે. મધમાખી એ કુદરત માટે ખૂબ મહત્ત્વની છે. તેને બેસવા માટે આપણે આપણો આધાર આપવો પડે. મધપૂડાની રચના માટે હંમેશા ઝાડની જરૂર છે અને કુદરતે એને બનાવી છે. ગુલમોર કહે, મને કુદરતે આટલું સુંદર શા માટે બનાવ્યું છે? મને સુંદર જ રહેવા દે, હું કુદરતની ખૂબ સુંદર રચના છું. જો તને કુદરતની આટલી બધી ચિંતા હોય તો આંબા, તું તારા પર જ મધમાખીને બેસવા દે ને. આમ સાંભળી આંબાને ખૂબ દુઃખ થયું કે ગુલમોર કેવી વાત કરે છે. તેણે મધમાખીને બોલાવીને કહ્યું, મધમાખી, તું તારે મારી ડાળી પર આવીને બેસ અને મધપૂડો બનાવ. મધમાખી તો ઉડતી ઉડતી આંબાના ઝાડ ઉપર જઈને બેસી અને એણે ધીમે ધીમે બીજી બધી મધમાખીઓને પણ બોલાવી અને ઘણી બધી મધમાખી ભેગી થઈ અને સુંદર મજાનો મોટો મધપૂડો બનાવી દીધો. થોડા દિવસમાં તો મધપૂડાની અંદર મસ્ત મજાનું મધ પણ આવી ગયું. મધમાખી કહે, આંબા, તું કેટલો સરસ છે અને તારી કેરીની કેટલી મીઠી સુગંધ આવે છે. આમ મધપૂડો અને આંબો એકબીજા સાથે ખૂબ વાતચીત કરવા લાગ્યા. હવે એક દિવસની વાત છે, એક કઠિયારો ફરતો ફરતો આવ્યો અને તેને ખૂબ લાકડાની જરૂર હતી. એટલે એણે જોયું કે આંબાનું ઝાડ સરસ મોટું છે તો એને વધારે લાકડા મળી રહેશે. એમ વિચારી તેણે આંબાના ઝાડને કાપવાનું નક્કી કર્યું. પણ તેની નજર અચાનક જ આંબાની ડાળી પર બેસેલા મધપૂડા પર પડી. તેણે વિચાર્યું કે હું જો કુહાડીના ઘા મારીશ તો ડાળીઓ હલશે અને ડાળીઓ હલશે એટલે મધમાખી ઉડીને મને ડંખ મારશે. એટલે કઠિયારાએ આંબાને કાપવાનો વિચાર મૂકી દીધો અને બીજું ઝાડ શોધવા માંડ્યો. ત્યાં બાજુમાં જ એની નજર ગુલમોર પર પડી. ગુલમોર પણ મોટું ઘટાદાર ઝાડ હતું અને કઠિયારાએ જોયું કે ગુલમોરના ઝાડ ઉપર કંઈ જ નથી એટલે એને કાપવામાં મને કોઈ તકલીફ નથી. કઠિયારો તો ગુલમોરના ઝાડ પાસે ગયો અને એણે કુહાડીના ઘા મારવાના ચાલુ કર્યા. જેવા કુહાડીના ઘા ગુલમોરને વાગ્યા એટલે ગુલમોર તો જોર જોરથી રડવા લાગ્યું અને બચાવો બચાવોની બૂમો પાડવા લાગ્યું. આંબો આ બધું જોઈ અને મધમાખીને બોલાવીને કહ્યું કે ગુલમોર બહુ મુસીબતમાં છે, આપણે એની મદદ કરવી જોઈએ. મધમાખી કહે, શા માટે? ગુલમોરને તો પક્ષીઓ, મધમાખી કે રાહદારીઓ કોઈ જ ગમતું નથી, એને તો ફક્ત પોતાની સુંદરતાનો જ વિચાર છે, આપણે શા માટે એની મદદ કરીએ? ગુલમોર કહે, મધમાખી, આપણે એવું ન કરાય. મધમાખી કહે, જો એણે મને પોતાના ઉપર બેસવા દીધી હોત તો આજે એનો કપાવવાનો વારો ના આવત. આંબો કહે, તું સાચું કહે છે મધમાખી, પણ
ગુલમોરે જેવો વ્યવહાર આપણી સાથે કર્યો તેવો વ્યવહાર આપણે તેની સાથે ન કરવો જોઈએ. આપણે ગુલમોરની મદદ કરવી જોઈએ. આમ કહી આંબાએ મધમાખીને સમજાવી. મધમાખી કહે, હા આંબાભાઈ, તમે સાચું કહો છો. આમ કરી અને બધી મધમાખીઓ તો કઠિયારાની પાછળ પડી અને કઠિયારો તો ત્યાંથી ભાગી ગયો. અને જેવો કઠિયારો ગયો એટલે ગુલમોરને હાશ થઈ કે હાશ, આજે હું મધમાખીના લીધે બચી ગયો છું. ગુલમોરને હાશકારો થયો અને ગુલમોર કહે, મધમાખી, હું તારો ખૂબ આભાર માનું છું, તે મને આજે બચાવી લીધો. મેં તારી સાથે કેટલો ખરાબ વ્યવહાર કર્યો તો પણ તે મને આજે મદદ કરી. મધમાખી કહે, આભાર મારો નહીં, આંબાનો માનો. આજે હું તો મદદ કરવાની ના જ પાડતી હતી, પણ આંબાએ અમને તમારી મદદ કરવા માટે મોકલ્યા. એટલે ગુલમોર કહે, આંબા, હું તારી માફી માગું છું, મને મારી ભૂલ સમજાઈ ગઈ છે. આપણા બધાનું કુદરતમાં કઈ ને કઈ મહત્ત્વ છે, હું હવેથી ક્યારેય અભિમાન નહીં કરું. ત્યાર પછી ગુલમોરે બધા પક્ષીઓને પોતાના ઉપર માળો બનાવવા દીધો. પક્ષીઓ પણ ગુલમોર ઉપર બેસીને ગીતો ગાવા લાગ્યા અને મધમાખીઓએ ગુલમોર ઉપર પણ મધપૂડો બનાવ્યો. આમ બધા પક્ષીઓ, આંબો, ગુલમોહર, મધમાખી બધા જ એકબીજાના મિત્રો બની ગયા અને ખુશી ખુશી ગીતો ગાવા લાગ્યા અને હળીમળીને રહેવા લાગ્યા. બાલમિત્રો, વાર્તાની મજા આવીને એકબીજા સાથે હળીમળીને રહેવાથી ખૂબ મજા આવે અને આપણે એકબીજાની મદદ કરવી જોઈએ. નમસ્તે બાલમિત્રો. ખૂબ સરસ અર્ચનાબેન. અર્ચનાબેને આંબો અને ગુલમોહર એ વાર્તા દ્વારા ખૂબ સરસ આપણને સમજ આપી કે દરેક ઝાડ, દરેક વૃક્ષ ઈશ્વરની એક દેન છે. મિત્રો, આપણે આપણા બગીચામાં, આપણે આપણા ઘરની આસપાસ દરેક પ્રકારના વૃક્ષો વાવવા જોઈએ. આંબો છે, ગુલમોહર છે, જાંબુડો છે, બધા જ પ્રકારના વૃક્ષો આપણને ઉપયોગી છે. હવે શીલાબેન, જ્યારે દર્શક મિત્રોને એટલું સમજાવશો કે ઝાડનું મહત્ત્વ શું છે, ઝાડના પંચાંગ છે, ઝાડ આપણને ઔષધિયમાં કેવી રીતે ઉપયોગી થાય છે, તે જરા આપ દર્શક મિત્રોને સમજાવશો? ચોક્કસ જિજ્ઞાસાબેન, આપે ખૂબ સરસ કહ્યું. પહેલાં તો હું બાળકોને એક વસ્તુ બતાવવા માંગીશ કે જેમ આપણા અંગો છે, આપણા પાંચ અંગો છે ને, હાથ, પગ, આંખ, નાક અને કાન, આપણા પણ પાંચ અંગ છે. એવી જ રીતે ઝાડના પણ પાંચ અંગો છે. આપણે જોઈએ કે ઝાડના કયા પાંચ અંગો છે, આપણને ટેલિટોપ પર બતાવશે. શર્મિષ્ઠાબેન, ટેલિટોપ પર બતાવશો પ્લીઝ. જો ઝાડના પાંચ અંગ કયા છે, જેને આપણે પંચાંગ કહીએ છીએ. ઝાડનો મૂળ છે, તમને દેખાય છે નીચે મૂળ, બતાવશો? હા, એ મૂળ છે, જુઓ. પછી છે થડ, પછી આવે છે ડાળી, એના પછી છે પાંદડા અને પછી છે ફૂલ. આ પંચાંગ જેમ આપણા શરીર માટે મહત્ત્વના છે, એમ ઝાડના આ પંચાંગ પણ એના અસ્તિત્વ માટે ખૂબ જરૂરી છે. આપણે સમજીએ, એક પ્રેઝન્ટેશનમાં હું તમને બતાવું છું. વૃક્ષના પાંચ અંગો આપણે જોયા. હવે એમાં તમે જે ઉપરનો લીલો ભાગ છે પાંદડા અને ડાળી સાથેનો, આ ભાગ એ છે ને એક ફૂડ ફેક્ટરી છે. ફૂડ ફેક્ટરી એટલે કે જ્યાં ખાવાનું બને, આને ફૂડ ફેક્ટરી કહી શકીએ આપણે. આ જે ભાગ છે જેમાં પાંદડા છે, ડાળીઓ છે, આ બંને મળી અને ઝાડ માટે અને આપણા માટે પણ ખોરાક બનાવે છે. કેવી રીતે? કે નીચેથી મૂળિયામાંથી પાણી એ ચૂસે છે જમીનમાંથી, અને ઉપરથી સૂર્યપ્રકાશ, આ બંનેની મદદથી ઝાડ પોતાના માટે ખોરાક બનાવે છે અને આપણા માટે ફળ બનાવે છે. આ ફળ જ્યારે બને છે ત્યારે આપણે તોડીને ખાઈએ છીએ. ખાઈએ છીએ ને, કેરી છે, જાંબુ છે,
લીંબુ છે, સીતાફળ છે, આવા સરસ સરસ ફળ ખાવા ગમે છે ને તમને, કેળા છે, બધાએ જોયા છે. આ બધા આપણા ફૂડ ફેક્ટરી એટલે કે આપણે જે આ પ્રેઝન્ટેશનમાં જોઈએ છે તે પ્રમાણે ઉપર અહીંયા બને છે. જ્યારે વૃક્ષ આપણા માટે ખાવાનું બનાવે છે એ જ વખતે એ આપણા માટે ખૂબ મહત્ત્વનું બીજું કામ પણ કરે છે. શું કરે છે? એ આપણે જીવવા માટે આપણે જે શ્વાસ લઈએ છીએ એ શ્વાસ લેવા માટેનો જે વાયુ છે, પ્રાણવાયુ છે, જેને ઓક્સિજન કહેવામાં આવે છે, સાદા શબ્દોમાં પ્રાણવાયુ છે, એનું પણ એ ઉત્પાદન કરે છે. એટલે પોતાના માટે તો ખોરાક બનાવે જ છે પણ એની સાથે સાથે આપણને જીવવા માટે જરૂરી પ્રાણવાયુ પણ ઝાડ જ ઉત્પન્ન કરે છે. જો એ ના થાય તો આપણે શું કરીએ? આપણે પ્રાણવાયુ વગર ગૂંગળાઈ જઈએ. એટલે જ્યારે માણસ ગૂંગળાવા માંડે, ગભરામણ થવા માંડે તો એ એના માટે ગંભીર પરિસ્થિતિ થાય. એટલે આ બહુ જ મહત્ત્વનું છે આપણે સમજીએ કે ઝાડ આપણા માટે કેમ ઉપયોગી છે. એ આપણને ફળ આપે છે, એ આપણને પ્રાણવાયુ આપે છે. એ ઉપરાંત આપણે અત્યારના વરસાદની સિઝન છે ને તો બધા છત્રી લઈને ચાલે છે, પણ જ્યાં છત્રી ના હોય ત્યાં શું થાય? ત્યાં ઝાડની નીચે આપણે ઊભા રહીએ ને તો આ જે ઝાડની ઘટા છે એવી જા જુઓ, બાજુમાં વડલો છે, ગામમાં આપણે વડલો હોય છે ને, તો વડલાની નીચે ઊભા રહી જા તો એ પ્રાકૃતિક છત્રી થઈ જાય છે. એની નીચે ઊભા રહો તો વરસાદથી બચી જઈએ. એટલે આ છત્રીનું પણ કામ કરે આપણી જોડે. અને જ્યારે આપણે આની વાત કરીએ છીએ ત્યારે ત્યારે આપણે એના ઉપયોગની પણ વાત કરીએ. આપણે આગળ જઈને સમજવાના છીએ કે ઝાડ, છોડ અને વેલામાં શું ફેર છે. અત્યારના હું તમને અમુક ઔષધીય છોડની પણ સમજ આપું છું. આપણે બધાએ જોયું હશે કે ડમરો ગામમાં ઘણી જગ્યાએ થતો હોય છે. આ જે ડમરો છે એ લીલો પણ હોય અને શ્યામ કલરનો પણ હોય. અને તમને ખબર છે આ ડમરો જેમ આપણે તુલસીનું છોડ પવિત્ર હોય, તુલસીની પૂજા કરીએ, એમ જ મુસ્લિમ લોકો જે હોય છે તે લોકો આ ડમરાના છોડને, ડમરાના પુષ્પને બહુ જ પવિત્ર માને છે. અને એ લોકો પણ એને એટલું જ માન સન્માન આપે છે જેટલું આપણે તુલસીને આપીએ છીએ. ડમરાનો ઉપયોગ પણ આપણે ઔષધીય માટે, અમુક ઔષધિના પેલા માટે કરવામાં આવે છે. એવી જ રીતે તુલસી જોઈએ તો તુલસી બધાને ત્યાં છે ને, આ તુલસી પણ લીલી પણ હોય જેને રામ તુલસી કહેવાય, અને એક સેજ શ્યામ હોય જેને શ્યામ તુલસી કહીએ છીએ આપણે. આ તુલસી પણ ઔષધ માટે ઉપયોગી છે. આ આપણા હિન્દુ ધર્મમાં પવિત્ર છોડ માનવામાં આવે છે. દરેક જગ્યાએ આપણે જોઈશું કે આવા છોડ જે છે તે બહુ જ મહત્ત્વના હોય છે અને રાસાયણિક રીતે એટલે આને ઉગાડવો બહુ જરૂરી છે. તમે જોશો કે આપણને શરદી કેવું થયું હોય તો આપણે તુલસી નાખીને ઉકાળો પીએ છીએ ને, ચામાં પણ તુલસી નાખતા હોય છે ઘણા લોકો. તો આ રીતે આનું ખૂબ જ મહત્ત્વ હોય છે. આને આપણે સાચવવા જોઈએ, આપણા ઘરની આસપાસ આને ઉગાડવા જોઈએ, એવા પ્રકારના છોડ છે. એના પછી એક જુદા જ પ્રકારનો છોડ તમને બતાવું જેને કુંવારપાઠું કહીએ છીએ આપણે, એલોવેરા પણ કહેવામાં આવે છે. આ તમે જોશો તો આની લાક્ષણિકતા એ છે કે આના જે સ્ટેમ એટલે થડ કહીએ આપણે એવું નથી હોતું. એલોવેરાના મૂળિયા હોય સીધા અને પછી એને આ પાંદડા થાય છે લાંબા, અને જ્યારે આપણે આ પાંદડા તોડીએ છીએ વચ્ચેથી તો એક ચિકાસ ભરેલો પદાર્થ નીકળે છે એમાંથી. આ કુંવારપાઠું બહુ મહત્ત્વનું છે. આનું રાસાયણિક ઉપયોગ તો થાય જ છે દવા બનાવવામાં ને એમાં, પણ એથી પણ વિશેષ તમે માનશો કે એનું અથાણું બનાવાય, એનો જેમ બનાવાય. જેમ એટલે એક ગળ્યો આપણે મુરબ્બો હોય ને તે મુરબ્બો કહીએ એ બનાવવામાં આવે છે. એનો ઉપયોગ જુદા જુદા પ્રદેશોમાં જુદી જુદી રીતે કરવામાં આવે છે.
આ તમામ પ્રદેશોમાં થતો છોડ છે. આ પહાડી પ્રદેશમાં પણ થાય છે, મેદાનમાં પણ થાય છે અને રણ વિસ્તારમાં પણ થાય છે. તો આ તો થઈ જુદા જુદા પ્રકારના છોડની વાત અને એના મહત્ત્વની વાત. આપણે અહીંયા એટલા માટે સમજવું જરૂરી છે કે આ પણ આપણા મિત્રો છે. આપણે પહેલાંના મહિનામાં જોયું હતું કે આપણા મિત્રો કોણ, સેવકો કોણ, તો એવી જ રીતે આ ઝાડ છોડ પણ આપણા મિત્રો છે. આપણે એમને સાચવવા જોઈએ, જાળવવા જોઈએ અને એનું મહત્ત્વ સમજવું જોઈએ. હવે આપણે જોઈએ કે આ છોડ ઉગે છે કેવી રીતે. તમે તમારા ઘરે પણ આ પ્રયોગ કરી શકશો. એક બીજ હોય, તમે જુઓ અહીંયા એક લખેલું છે, આ એક નાનકડું બીયું છે જે જમીનમાં આપણે વાવ્યું છે. એને આપણે પાણી આપીએ છીએ એટલે આ રીતે એના મૂળિયા ફૂટે છે અને ધીમે ધીમે એમાંથી પાંદડું થાય અને એ જમીનની બહાર નીકળે છે. જેમ જેમ જમીનની બહાર નીકળતું જાય છે એનું આ જે સ્ટેમ છે, થડ છે, એ મોટું થતું જાય, નીચે મૂળિયા મજબૂત થતા જાય અને છોડ મોટો થાય છે. અહીંયા બાજુમાં જુઓ એક નાનકડા ડબ્બામાં આ વાવ્યું છે. તમે પણ તમારે ત્યાં, અત્યારના વરસાદની સિઝન છે તો આખા ધાણા છે, મેથી છે, એ આવા એક ડબ્બામાં માટી સાથે વાવી જોજો અને પાણી પણ આપજો નિયમિત, અને પ્રકાશ એટલે સૂર્યપ્રકાશ આપવો જરૂરી છે એને રાખશો તો આવી રીતે તમે જોઈ શકશો કે બીજમાંથી કેવી રીતે ધીરે ધીરે એ છોડનું રૂપ ધારણ કરે છે. આ તમામ બાળકો કરજો, આ બહુ જ મજા આવશે તમને જોવાની. તમામ વાલીને પણ વિનંતી છે કે એક નાનકડા ડબ્બામાં કે નાના તૂટેલું માટલું હોય એમાં માટી નાખી અને આ રીતે બાળકોને ચોક્કસ આ બીજ અંકુરણની જે પ્રક્રિયા છે તે બતાવજો. બાળકને આનંદ થશે. આ જે પ્રક્રિયા છે તે બતાવવાનો મહત્ત્વ એટલે પણ છે કે જેમ આપણે જીવીએ છીએ, જેમ આપણે મનુષ્ય જીવિત વ્યક્તિઓ છીએ, આપણને કોઈ મારે, આપણને કંઈક વાગે તો આપણને દુઃખ થાય, એવી જ રીતે આ વૃક્ષો પણ જીવિત છે. તમે જોયું એમ કે જેમ આપણે ત્યાં નાનું બાળક હોય એક દિવસનું અને ધીમે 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 મોટું થાય છે, એવી જ રીતે એક બીજમાંથી કેવી રીતે છોડ મોટો થતો જાય છે આ પણ એમની એક જીવન પ્રક્રિયા છે. તો એનામાં જીવ છે એ આ બતાવે છે કે આ પ્રક્રિયાથી જ્યારે છોડ મોટો થાય છે તો એનામાં પણ જીવ છે. આપણે એમને સાચવવા જોઈએ અને આપણા પર્યાવરણ માટે પણ એનું બહુ જ મહત્ત્વ છે. તમામને વિનંતી કે આપણે આપણા પર્યાવરણને જાળવીએ, વૃક્ષોને જાળવીએ અને એટલું ચોક્કસ સમજીએ અને બાળકોને સમજાવીએ કે જુઓ આપણે જેમ નાનું બાળક મોટું થતું જાય છે એમ વૃક્ષ પણ મોટું થતું જાય છે, એનામાં પણ જીવ છે અને આપણામાં પણ જીવ છે, આપણે બંને સજીવ છીએ, એ આપણને કેટલી મદદ કરે છે તે પણ બાળકોને ચોક્કસ સમજાવવાની જરૂર છે. હવે આગળના કાર્યક્રમ માટે હું જિજ્ઞાસાબેનને વિનંતી કરીશ કે ખૂબ સરસ વૃક્ષોને આપણે બચાવીએ, વૃક્ષો આપણને બચાવશે. ખૂબ સરસ માહિતી આપી. ડમરો છે, તુલસી છે, એલોવેરા છે જે આપણને ઔષધિમાં પણ કામ લાગે છે. વૃક્ષો આપણને વરસાદમાં છત્રી તરીકે રક્ષણ આપે છે અને ગરમીમાં આપણને છાંયો પણ આપે છે. શીલાબેને વૃક્ષોના પંચાંગ વિશે જે મહત્ત્વ આપી તે ખૂબ સરસ આપી. મિત્રો, ઘણા વૃક્ષના પાંદડા ખૂબ પહોળા હોય છે, ઘણા નાના હોય છે, ઘણા લાંબા હોય છે. હવે શર્મિષ્ઠાબેન આપણને વૃક્ષોના વર્ગીકરણ વિશે સમજાવશે. હું શર્મિષ્ઠાબેનને વિનંતી કરીશ કે તેઓ આપણને વૃક્ષોના વર્ગીકરણ નાનું મોટું વિશે આપણને સમજાવશે. નમસ્તે. આજે આપણે વય જૂથ મુજબની પ્રવૃત્તિ આપણે અત્યારે નિહાળીશું, જેમાં પાંદડાના વર્ગીકરણ વિશે આપણે પ્રવૃત્તિ જોઈ રહ્યા છીએ. એમાં આપણે સૌ પ્રથમ 3 થી 4 વર્ષની ઉંમરના બાળકો માટેની આ પ્રવૃત્તિ આપણે જોઈશું. તો સૌથી પહેલાં મેં આ 3 પ્રકારના પાંદડા લીધા છે. એમાં સૌથી પહેલાં આપ જોઈ રહ્યા છો તો આ લીમડાનું પાંદડું છે. લીમડાના પાંદડામાં નાનું હોય છે પ્રમાણમાં અને એને જ આપ જોઈ શકો છો કે એની કિનારી ખાંચા ખાંચાવાળી આપણને જોવા મળે છે. બીજું પાંદડું છે મેં લીધું છે એ પીપળાનું પાંદડું છે.
પીપળાનું પાંદડું એ પ્રમાણમાં બીજા પાંદડા કરતાં, લીમડાના પાંદડા કરતાં પહોળું હોય છે અને એની જે કિનારી હોય છે એ લીસી હોય છે. અને ત્રીજું પાંદડું આપણે લીધું છે એ આસોપાલવનું પાંદડું લીધું છે, જે લાંબુ હોય છે અને એની કિનારી પર થોડા વળાંકવાળી કિનારી હોય છે. હવે આ ત્રણ પ્રકારના પાંદડા મેં લીધા છે અને એને એક આવા બાઉલમાં બધા પાંદડા ભેગા કરી દીધા છે. હવે 3-4 વર્ષની ઉંમરના બાળકને આ બધા જ પાંદડા ભેગા કરીને આપવાના છે અને એને કહેવાનું છે કે તારે આને બધા જુદા તું દરેક પાંદડા જે એક સરખા છે એને તું જુદા પાડ. જેમ કે આસોપાલવનું પાંદડું છે તો એને આસોપાલવના પાંદડા સાથે તું જુદું પાડ. પીપળનું પાન છે તો એની સાથે તું અહીંયા પીપળનું પાન જુદું પાડ. એવી જ રીતે લીમડાના પાન છે તો લીમડાના પાન તું અલગ મૂક. આવી રીતે એનું વર્ગીકરણ બાળક પાસે કરાવવાનું છે. આ થઈ ગયા બાદ પછી ફરીથી આપણે બાળકને એને કહેવાનું છે 3-4 વર્ષની ઉંમરના બાળકને કે તું આને હવે નાનું કયું અને મોટું કયું આ પાંદડાઓમાંથી એ જુદું પાડ. તો બાળક આમાંથી શોધશે કે સૌથી નાનું પાંદડું કયું છે. તો બાળક જોશે કે હા આ પાંદડું નાનું છે અને આ પાંદડું મોટું છે. તો બાળક આ પણ આના દ્વારા બાળકને આ પણ આપણે સમજ આપી શકીએ છીએ. ત્યારબાદ આપણે 4-6 વર્ષની ઉંમરના બાળક માટેની આ વર્ગીકરણની પ્રવૃત્તિ જોઈએ. તો એમાં પણ આપણે આ ત્રણ પાંદડાની જ આપણે સાથે રાખીને આપણે પ્રવૃત્તિ કરાવીશું, જેમાં આપણે વર્ગીકરણ તો કરાવીશું જ આ પાંદડાઓથી કે ભાઈ ચાલ હવે તું આમાંથી આ ત્રણ પ્રકારના પાંદડા છે એને તું જુદા પાડ. જેમ કે આસોપાલવના પાન, પીપળાનું પાન, લીમડાનું પાન, જે રીતનું પાન આવે છે એ પ્રમાણે તારે આને જુદું પાડવાનું છે. તો બાળક એ જુદું પાડશે. આ રીતે થઈ ગયા બાદ બાળક કહેશે કે મેં તો જુદા પાડી દીધા, હવે શું? તો હવે આપણે તારે આને સરસ રીતે એક જુદી રીતે પેટર્ન પ્રમાણે એને તારે ગોઠવવાનું છે. જેમ કે નાનાથી મોટા તરફ એટલે કે ક્રમિકતા, પહેલાં નાનું મૂક, એને કહેવાનું કે ચાલ તું હવે આમાંથી તું નાનું મૂક, પછી એનાથી થોડુંક મોટું મૂક, ત્યારબાદ એનાથી થોડું મોટું મૂક. એવી રીતે એટલે કે પહેલાં નાનું, પછી મધ્યમ અને પછી મોટું, આવી રીતે આપણે બાળક પાસે આ પાંદડાની ગોઠવણી કરાવવાની છે. ત્યારબાદ આપણે એવી રીતે પણ કરી શકીએ કે જેમ કે એક નાનું પાંદડું, એક મોટું પાંદડું, એક નાનું પાંદડું, એક મોટું પાંદડું, આવી રીતે આપણે ક્રમ મુજબ પણ આપણે એની પાસે ગોઠવણી આપણે કરાવડાવી શકીએ છીએ. ત્યારબાદ આપણે એવું પણ કહી શકીએ કે ચાલ હવે તું બે નાના પાંદડા અને બે મોટા પાંદડા, બે નાના પાંદડા અને બે મોટા પાંદડા, આ રીતે પણ આપણે ગોઠવડાવી શકીએ છીએ. તો દર્શક મિત્રો, આપણે ખાસ કરીને વાલીને જણાવવાનું કે બાળકોને આપણે ઘરે બેસીને પણ આ રીતે આપણે સરસ રીતે પ્રવૃત્તિ કરાવી શકીએ છીએ. તો આ હતી આપણી વયજૂથ મુજબની પ્રવૃત્તિ, જેમાં આપણે પાંદડાનું વર્ગીકરણ આપણે બાળકોને કરાવ્યું છે. નમસ્તે. ખૂબ સરસ શર્મિષ્ઠાબેન. મિત્રો, આપણે જોયું કે 3-4 વર્ષનું જે બાળક છે તે પાંદડા જોડે પાંદડું ગોઠવી શકે છે. દાખલા તરીકે આસોપાલવના પાન હોય તો એના ઉપર આસોપાલવનું પાન મૂકી શકે છે, લીમડાના પાન પર લીમડાનું પાન મૂકી શકે છે. જ્યારે આપણું 4-6 વર્ષનું જે બાળક છે એ ક્રમિકતામાં ગોઠવી શકે છે, પહેલાં નાનું, એના પછી થોડું મોટું પાંદડું, એના પછી થોડું મોટું પાંદડું. એમ આપણે ઘરમાં 3-4 વર્ષનું બાળક હોય તો એને આપણે એની વય જૂથ મુજબ આપણે કરાવીશું. જ્યારે આપણે ત્યાં 4-6 વર્ષનું બાળક હોય તો એને આપણે ક્રમિકતા પણ શીખવાડી શકીએ છીએ. ખૂબ સરસ માહિતી શર્મિષ્ઠાબેને આપી. હવે શર્મિષ્ઠાબેને આપણને સર્જનાત્મકતા અને શાળા તત્પરતાની એક સુંદર પ્રવૃત્તિ બતાવી રહ્યા છે, જે આપ નિહાળીશું. નમસ્તે. આપણે આપણી આસપાસ ઘણા બધા ફૂલો પણ થતા હોય છે, તો એ ફૂલોને રંગ આધારે પણ આપણે બાળક પાસે એને છૂટા પડાવી શકીએ છીએ. અત્યારે હાલ મારી પાસે અહીંયા જુદા જુદા ફૂલ છે. જેમ કે આ ફૂલ છે એ જાસૂદનું ફૂલ છે, જેનો
कलर लाल छे। आ करेण नु फूल छे जेनो कलर पीळो छे, एटले के पीळी करेण छे, गुलाबी करेण छे, सफेद चंपो छे अने केसरी गलगोटो छे। तो आ प्रकारे आपणने फूलो पण फूलो द्वारा पण आपणे बाळकने कलरनी ओळख आपणे आपी शकीए छे। तो आवी रीते जुदा जुदा फूलो आपणे एक बास्केटमां एक बाउलमां आपणे भेगा करी देवाना छे अने एने कहेवानुं छे के चल बेटा हवे तू आमां लाल कलरना फूलो अलग पाड या पीळा कलरना फूलो अलग पाड। तो आ रीते बाळक पीळा कलरना फूलो अलग पाड़से, सफेद कलरना फूलो अलग पाड़, तो सफेद कलर सुधी बतावशे, त्यारबाद गुलाबी कलरना फूलो बताव तो बाळक गुलाबी कलरना फूलो बतावशे। आ रीते आपणे बाळकने फूलो द्वारा कलरनी पण आपणे ओळख आपी शकीए छे अने वर्गीकरण करावी शकीए छे। त्यારબાદ આપણે ત્રણ થી ચાર વર્ષની ઉંમરના બાળકો માટે આપણે ચીટક કામની પ્રવૃત્તિ આપણે કરાવી શકીએ છીએ, જેમાં ગોળ આકાર માં આપણે ચીટક કામ આપણે કરાવવાનું છે। હવે આવી એક ગોળ આકાર ત્રણ પ્રકારે દોરેલા છે, એમાં અત્યારે ઝાડની થીમ છે એટલે એક થડનો આકાર મેં ગોળની નીચે આપી દીધો છે। આપણે આ મહિનામાં બાળકને લાલ પીળો અને લીલા રંગની ઓળખ આપણે કરાવવાની છે। તો આપણે ત્રણથી ચાર વર્ષની ઉંમરના બાળક માટે આપણે સૌ પ્રથમ આપણે લઈશું તો ત્રણથી ચાર વર્ષની ઉંમરના બાળકો માટે આપણે એવું કરીશું કે એને એક નાના બાઉલમાં એને આપી દઈશું। લાલ કલર છે જ્યાં લાલ કલર એને ચીટક કામ કરવાનું છે ત્યાં લાલ, જ્યાં પીળો છે ત્યાં પીળો અને જ્યાં લીલો કરવાનો છે ત્યાં લીલા કલરના કાગળના ટુકડા આપણે એને કરીને આપી દઈશું યા બાળક પાસે પણ આપણે કરાવી શકીએ છીએ। હવે બાળકને કહેવાનું છે કે તમારે લાલ કલરના જે થડ છે એ ગોળાકારમાં તારે લાલ કલરના કાગળથી તારે ચીટક કામ કરવાનું છે। બાળક પાસે આ રીતે આપણે ચીટક કામ કરાવીશું તો બાળકને ગોળાકારની તો સરસ પરિચય થશે, સાથે સાથે એને લાલ કલર પણ એને બરાબર યાદ રહી જશે। હવે અહીંયા કલો કયો કલર છે તો હવે પીળો કલર છે તો પીળા કલરથી ચીટક કામ કરવાનું છે। આ રીતે આપણે પૂરેપૂરું આપણે એની પાસે ચીટક કામ કરાવી દઈશું। અહીંયા આપ જોઈ શકો છો કે આ રીતે આપણે એને ચીટક કામ કરાવી દઈશું। ત્યારબાદ હવે આપણે ચારથી તે છ વર્ષની ઉંમરના બાળક માટે આપણે આ જ રીતે આપીશું ત્રણ ગોળ દોરીને, પરંતુ આપણે જે કલર આપણે ત્રણેય જે છે કાગળના એ ત્રણેય આપણે મિક્સ કરીને આપણે આપી દઈશું અને ત્યારબાદ આપણે એને આમાં કહેવાનું છે કે તારે હવે જે થડમાં જે લાલ કલર છે, પીળો છે અને જે લીલો કલર છે એ પ્રમાણે જ આપણે તારે આમાંથી એ કાગળ શોધી અને પછી એમાં ચીટક કામ કરવાનું છે। જેમ કે અહીંયા કયો કલર છે તો લાલ કલર છે, તો બાળક લાલ કલરનું કાગળ શોધશે અને એનો ટુકડો અહીંયા ચોંટાડશે આ રીતે। ત્યારબાદ કયો કલર છે તો પીળો કલર છે, ત્યારબાદ લીલો કલર, આ રીતે પૂરેપૂરું આપણે એની પાસે ચીટક કામ આપણે
કરાવવાનું છે. તો આનાથી બાળક એક તો ગોળ આકાર અને લાલ કલરની બાળકને સરસ રીતે ઓળખ થશે. તો આ થઈ એક આપણી સર્જનાત્મક પ્રવૃત્તિ. ખૂબ સરસ શર્મિષ્ઠાબેન. દર્શક મિત્રો, આપે જોયું હશે કે 3 થી 4 વર્ષનું જે બાળક છે એ આપણે એને ચિત્રકામ કરવા આપવાનું છે કે લાલ કલરનું છે તો લાલ કલરના થડ ઉપર એને ચિત્રકામ કરવાનું છે. કાગળનું લીલા કલરના કાગળ છે એ લીલા કલરના થડ પર લગાવવાના છે. જ્યારે આપણું 4 થી 6 વર્ષનું જે બાળક છે એને આપણે ત્રણેય મિક્સ કરીને આપવાને છે. લાલ, પીળો અને ગ્રીન એ ત્રણેય કલર મિક્સ કરીને એ થડના કલરને ઓળખશે અને એ ઉપરાંત એ પોતાની રીતે એ ચિત્રકામ કરશે. એટલે આ પ્રમાણે વય જૂથ મુજબ આપણે પ્રવૃત્તિઓ બાળકોને કરાવીશું. 3 થી 4 વર્ષનું બાળક એ લાલ થડમાં લાલ કાગળ મૂકી શકે છે. જ્યારે આપણું 4 થી 6 વર્ષનું જે બાળક છે એ કલરને ઓળખીને એમાંથી કાગળનો ટુકડો કાઢીને એના પર ચીટકાવી શકે છે. મિત્રો, હવે આપણે ઝાડ, છોડ અને વેલાની ઓળખ આપતી એક પ્રવૃત્તિ જોઈશું. હું શર્મિષ્ઠાબેને વિનંતી કરીશ કે ઝાડ, છોડ અને વેલાની ઓળખ આપતી એક સરસ મજાની આપણને સમજૂતી આપશે. નમસ્તે. ઝાડ, છોડ અને વેલો કોને કહેવાય એની ઓળખ આપતી આપણે સરસ મજાની આ પ્રવૃત્તિ જોઈએ. આપણે અત્યારે હાલ આપ જે ચિત્ર જોઈ રહ્યા છો એ ચિત્ર પ્રમાણે બાળકને પૂછવાનું છે કે આ ચિત્ર શાનું છે. આ પીપળાનું ઝાડ છે, આ વડનું ઝાડ છે અને આ નારિયેળીનું ઝાડ છે. તો બાળકને પૂછવાનું કે ઝાડ ઉપર શું શું થાય, આપણે ઝાડ ઉપર શું શું ઉગે છે, આપણે ક્યાં આપણી આસપાસ જે ઝાડ હોય એની પર પણ આપણે પૂછી શકીએ છીએ. તો ઝાડ ઉપર ખાસ કરીને ખારેક, સરગવો, લીંબુ, જાંબુ, કેરી આ બધું જ ઝાડ ઉપર ઉગતું હોય છે. ત્યારબાદ આપણે છોડ ઉપર, તો છોડ કોને કહેવાય અને છોડ ઉપર શું થાય એના વિશે આપણે સમજ આપવી હોય તો અહીંયા આપ જોઈ શકો છો. તો અહીંયા રીંગણનો છોડ છે, ટામેટાનો છોડ છે, મકાઈનો છોડ છે અને મરચાંનો છોડ છે. તો બાળકને આપણા ઘરમાં જ આ બધી વસ્તુ ઉપલબ્ધ હોય છે જ, તો આપણે એ બતાવી અને આપણે એના વિશે પણ કહી શકીએ છીએ કે આ રીંગણનો છોડ છે, આ ટામેટાનો છોડ છે, આ મકાઈનો છોડ છે અને આ મરચાંનો છોડ છે જે ઝાડ કરતાં નાના હોય છે. ત્યારબાદ આપણે વેલા ઉપર શું થાય યા વેલો કોને કહેવાય એના વિશેની સમજ આપવી હોય તો આપણે આ ચિત્ર આપ જોઈ રહ્યા છો, બાળકને બતાવી શકીએ કે વેલા ઉપર શું શું થાય. તો અહીંયા દૂધીનો વેલો છે, ટિંડોળાનો વેલો છે જેને આપણે ગીલોડા પણ કહીએ છીએ ગ્રામ્ય ભાષામાં, કાકડીનો વેલો છે અને આ કારેલાનો વેલો છે. આપણા ઘરમાં જ આ બધી જ વસ્તુ ઉપલબ્ધ હોય છે શાકભાજીમાં, જેમ કે આ દૂધીનો વેલો છે, બરાબર. પછી આ ટિંડોળાનો વેલો છે, આ કારેલાનો વેલો છે અને આ કાકડીનો વેલો છે. તો આ પ્રમાણે આપણે વસ્તુ બતાવીને પણ બાળકને આપણે ઓળખ આપી શકીએ છીએ કે આ બધી શાકભાજી જે છે એ વેલા પર થાય છે. કઈ શાકભાજી, કયા ફળ એ ઝાડ ઉપર થાય, છોડ ઉપર થાય અને વેલા ઉપર થાય એની સમજ આપણે આપી શકીએ છીએ. જો આપણા ઘરની આસપાસ પણ આવા પ્રકારના ઝાડ હોય યા છોડ હોય યા વેલા હોય તો એનું આપણે બાળકને એની પાસે લઈ જઈને પણ આપણે એનું નિદર્શન આપણે કરાવી શકીએ છીએ અને એની ઓળખ આપણે આપી શકીએ છીએ. આ એ બાળકને શાળાએ જતાં પહેલાં તૈયાર કરવામાં આવતી આ પ્રવૃત્તિ છે. નમસ્તે. શર્મિષ્ઠાબેન, મિત્રો આપણને ખૂબ સરસ માહિતી આપી કે બાળક જ્યારે આંગણવાડીમાંથી શાળામાં જાય છે તો શાળા તત્પરતાની જે આ બધી પ્રવૃત્તિઓ છે કે બાળક છોડને ઓળખે છે કે વેલામાં કયા પ્રકારના વેલા છે તે તમામ વસ્તુ તમને લાવીને બતાવી છે કે આપના બાળકને બતાવી શકો છો કે આ પ્રકારના વેલા છે, આ પ્રકારના છોડ છે જે બાળકને શાળામાં જતાં પહેલાં તૈયાર કરે છે શાળાના વિષયોથી. અને મિત્રો, હવે હું શીલાબેન ઘોઘારીને નમ્ર વિનંતી કરીશ કે તેઓ બાળકનું મહિનાના અંતે
बाळक कई कई प्रवृत्ति करी छे ते महिनाना अंते बाळकनु अवलोकन केवी रीते करू ते विषे आपणने समजावशे शीलाबेन। जिज्ञासाबेन थैंक यू। नमस्ते। आपणे ज्यारथी आ पूर्व प्राथमिक शिक्षणना अभ्यासक्रम आधारित कार्यक्रम शुरू कर्यो त्यारथी आपणे दर महिनाना अंते आ वस्तु समझवानो प्रयत्न कर्यो छे के खरेखर आपणे जे आखा महिना दरमियान प्रवृत्तिओ करी एनाथी बाळक शुं शीख्यु एनामां शुं फेरफार आवे अथवा तो एना समझणमां शुं फेर आवे छे ते जोवुं खूब जरूरी छे। तो आजे आपणे जोईए के आ महिनाना अंतमां आपणे बाळकने शुं शीखवी शक्या आपणो खरेखर शुं हेतु हतो अने शुं आपणुं बाळक आटलू शीखी शक्यु छे। जो न शीखी शक्यु होय तो आपणे एवा पूरता प्रयत्न करवा जोईए के बाळक एटली वस्तु जाणे अने समझे। तो हूँ स्क्रीन पर आपने बतावी रही छुं के आ महिनानी आपणी थीम हती थीम एटले के विषय पाडोश अने समाज अने झाड छोड अने वेलो आनी समझ केळवानी हती। आपणो हेतु हतो बाळक सर्वांगी विकास साधे बाळको पाडोशने ओळखता शीखे बाळको पाडोशनुं महत्व समझे रंगोनी ओळख समझे आंगणानी स्वच्छता विषे समझ केळवे बाळको झाड छोड अने वेला विषे समझ केळवे तेनुं महत्व उगवानी क्रिया लाक्षणिकता छोड़ना भागो छोड़नो खोराक वर्गीकरण सार संभाळ अने उपयोग वगैरे विषे समझण केळवे। आ तो आपणो हेतु हतो। एनी साथे साथे आपणे उमर आधारित जे आपणे वय अनुसार प्रवृत्तिओ करावीए छे एनो पण एक हेतु छे जेमां आपणे एक शाळा तत्परता पण कहीए छीए। तो बाळकोने शाळा માટે જો આ જ વસ્તુથી આપણે પરિચિત કરવાના હોય કે તૈયાર કરવાના હોય તો આ મહિના દરમિયાન આપણે જે પ્રવૃત્તિઓ કરાવી છે જે આ કાર્યક્રમોના માધ્યમથી તમે જુઓ છો તેમજ જે ડિજિટલ કેલેન્ડર છે જેની વાત આપણને જિજ્ઞાસા મેડમે સૌથી પહેલાં કરી એમાં પણ આ જ પ્રકારની પ્રવૃત્તિઓ આપવામાં આવે છે જે બંને મળીને બાળકોને શાળા માટે તૈયાર કરે છે। તો 3-4 વર્ષના બાળકોને આ મહિનાના અંત સુધીમાં શું શીખવવું જોઈએ અથવા તો શું આવડ્યું એ જોવા માટે બાળકો એક સૂચનાને સમજે છે અને પાલન કરે છે। આનો અર્થ એમ થાય છે કે તમે કોઈ સૂચના એમને આપો છો કે તું આ લઈ આવ આ મૂકી આવ તું આ કામ કર આને આવી રીતે કરવાનું છે એક એક વાક્યમાં જ્યારે તમે એને સમજાવો છો અથવા તો એને ઇન્સ્ટ્રક્શન્સ આપો છો તો શું એ રીતે બાળક કરી શકે છે। પછી લાલ પીળો અને લીલા રંગને ઓળખે છે બે ટુકડાની પઝલ એ બનાવી શકે છે એટલે કે સોલ્વ કરી શકે છે। પછી સામ્ય જોડ બનાવી શકે છે એક સરખી વસ્તુઓ જોડી શકે છે ગોળ નાનું અને મોટાની સમજ કેળવે છે। 4-6 વર્ષના બાળકોને બે સૂચના સમજે છે અને પાલન કરે છે વસ્તુને રંગના આધારે છૂટી પાડે છે। રંગની ઓળખ તો 3-4 વર્ષના બાળકોને આવડી ગઈ છે 4-6 વર્ષના બાળકને આપણે આગળ લઈ જઈએ છીએ કે એ રંગના આધારે વસ્તુઓ છૂટી પાડે છે 3 ટુકડાની પઝલ જોડી શકે છે આકારના આધારે વસ્તુઓ છૂટી પાડે છે નાની મોટી મધ્યમ કદના આધારે છૂટી પાડે છે અને સમજે છે આકારના આધારે એટલે કે ગોળ ત્રિકોણ ચોરસ એ રીતે આકારના આધારે પણ એ છૂટી પાડે છે। તો આટલી સમજ બાળકે આ મહિના દરમિયાન આપણે જે પ્રવૃત્તિઓ કરી અને કરાવી એ પછી આવડવું જોઈએ એવું આ અભ્યાસક્રમમાં પૂર્વ પ્રાથમિક શિક્ષણના અભ્યાસક્રમમાં જણાવવામાં આવ્યું છે। હવે આપણા કાર્યક્રમમાં આપણે દર વખતે ક્વિઝ લઈએ છીએ જેનો પ્રશ્ન અમે પહેલાં પણ આપને પૂછ્યો હતો અને એના વિજેતાઓના નામ જાહેર કરીએ છીએ। તો હવે હું જિજ્ઞાસાબેનને નમ્ર વિનંતી કરીશ કે તેઓ ક્વિઝનો પ્રશ્ન ફરી વખત આપને બતાવે અને વિજેતાઓના નામ પણ જાહેર કરશે। દર્શક મિત્રો, આપે પ્રોગ્રામ શરૂઆતથી અંત સુધી બરોબર નિહાળ્યો છે. હવે સ્ક્રીન પર આપને સૌથી પહેલાં પણ પૂછ્યું છે આજનો પ્રશ્ન. ફરી એકવાર આપની સ્ક્રીન પર આજનો પ્રશ્ન છે. જાંબુ શેના પર થાય છે? ઝાડ, છોડ કે વેલું?
मित्रों आपना जवाब माटे आपनु नाम, आपना गामनु नाम, आपना तालुकानु नाम, आपना जिल्लानु नाम अने आपना जवाबनो विकल्प। दाखला तरीके आपनु नाम गीता होय तो गीता तालुको रांधेजा रूपाल अने गांधीनगर जिल्लो अने विकल्प आपनो जे छे ते जवाब मोकलवा माटे 63-599-23-492। मित्रों आप जवाब आजे 5:30 सुधीमां मोकली आपशो। आवतीकाले सांजे 5:30 सुधीमां मित्रों आप क्विजना जवाब मोकली आपशो। अने हवे मित्रों समय छे गत अठवाडियाना क्विजना जे विजेता छे तेमना नाम आ प्रमाणे छे आपनी स्क्रीन पर। दयाबेन परमार जे पहला क्रम पर छे महुआ तालुकाना भावनगर जिल्लाना। दवे संगीताबेन राजकोट जिल्लाना उपलेटा तालुकाना छे। ત્રીજા નંબર પર છે ચૌધરી મનીષાબેન કે જેઓ સુરત જિલ્લાના બારડોલી તાલુકાના છે। ચોથા નંબર પર છે મકવાણા આશાબેન સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના। પરમાર શકુંતલાબેન કે જેઓ પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના છે। છઠ્ઠા નંબર પર છે બીજલબેન આણંદ જિલ્લાના પેટલાદ તાલુકાના। સાતમા નંબર પર છે સુહાનીબેન મહેસાણા જિલ્લાના મહેસાણા તાલુકાના। આઠમા નંબર પર છે મિત્રો પરમાર દીપાબેન કે જેઓ ગીર સોમનાથના વેરાવળ તાલુકાના છે। નવમા નંબર પર છે અંજનાબેન કે જેઓ નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકામાંથી છે। અને દસમા નંબર પર નવસારી તાલુકાના નવસારી જિલ્લામાંથી નયનાબેન છે। મિત્રો આપ આ કાર્યક્રમ માટેના આપના અભિપ્રાય અને સૂચનો જો હોય તો અમને support-icds@gujarat.gov.in પર ઈમેલ પર લખી મોકલશો। અને આ એપિસોડ યુટ્યુબ પર @WCD ગુજરાત ચેનલ પર જોઈ શકશો અને એને સબસ્ક્રાઈબ પણ કરશો। ફેસબુક માટે @WCD ગુજરાત પેજ પર પણ માણી શકશો અને આપ આપના અભિપ્રાય પણ મોકલાવી શકશો। મિત્રો આપ અમારો આ ઉંમરે આંગણવાડી કાર્યક્રમ સરસ રીતે નિહાળો છો। આપના અમારા જે ક્વિઝના પ્રશ્નો છે એનો જવાબ પણ આપ અમને લખીને મોકલી શકો છો। મિત્રો આપ આ પ્રોગ્રામ નિહાળો છો તો હું આપનો મહિલા અને બાળ વિકાસ સમગ્ર પરિવાર તરફથી આપ સૌનો આભાર માનું છું। શીલાબેન ગોગારીનો પણ આભાર માનું છું। સર્વે ઇન્સ્ટ્રક્ટરોનો પણ આપ માનું છું અને છેલ્લે મિત્રો આપ સૌનો હું હૃદયપૂર્વક આભાર માનું છું। નમસ્કાર, નમસ્તે।